હેલો યુટ્યુબ ફેમિલી, એક નવો વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે મિત્રો. તો જોશના, આજે આપણે ક્યાં જઈએ? દ્વારિકા. તો જો જોશના, કેટલા સમયથી હું ભાવેશને કહેતી હતી ને કે મારે દ્વારકા જવું, તો આજે એને ટાઈમ મળ્યો દ્વારકા લઈ જવાનો. તો હા મિત્રો, ફાઇનલી આજે અમે લોકો દ્વારકા જઈએ છીએ. હું છે, મમ્મી છે, પપ્પા છે, નખ છે, અને એક અમારો ફઈ પણ આવ્યા છે અમારી સાથે. અને મિત્રો, અત્યારે અમે પહોંચી ગયા છીએ માધવપુર. આપણે જાય દ્વારકા જાય એટલે માધવપુર આવે છે. તો તમે જો, માધવપુરના દરિયા કિનારે અત્યારે સવારના બેઠા છીએ અમે લોકો. તમે જો, અહીંયા બીચ ઉપર ઘણા ઘણા ગાડીઓ ને બધી ફેરવે છે. સવારના 10 વાગ્યા આવ્યા છે મિત્રો. અને અમે આજે દ્વારકા ફાઇનલી કે અમારે નક્ષને ક્યારનો લઈ જવાનો હતો. અને જોશના ઘણા સમયથી વિડીયોમાં કહેતી કે અમે દ્વારકા જાઉં, દ્વારકા જાઉં. તો આજે અખિલ બ્રહ્માનો નાથ એટલે કે શ્રી કૃષ્ણ ભગવાન દ્વારકાધીશ પાસે જવાનું છે મિત્રો. અને એ અમારા ઈષ્ટદેવ પણ છે કૃષ્ણ ભગવાન. અને ત્યાં મંદિરમાં વિડીયો શૂટિંગ તો અવેલેબલ છે ને, એ માટે તેના મેં તમને મંદિરનું તો હું શૂટ નહીં કરી શકું મિત્રો, પણ તમને 52 ગજની ધજાના દર્શન જરૂર કરાવી મિત્રો દ્વારકાધીશના. અને અમે લોકો થોડું ઘણું ઘરેથી નાસ્તો ને એવું બધી કાલે જોશને રાંધી લીધું હતું. કાં ઓલું થેપલા ને એવું બધું થેપલા બનાવ્યા હતા, દહીં મેળવું હતું, પછી ચટણી બનાવી હતી. એવું બધું અમે સાથે લઈ લીધું છે. અને અમે પાછી અમારા આઈસ સમજ જવાનું છે, ત્યાં અમે એ બધી જમવાના છીએ. પહેલાં સૌ પ્રથમ દ્વારકાધીશના દર્શન કરશું મિત્રો, અને પછી ત્યાંથી પાછું રિટર્નમાં અમારા હર્ષદના મંદિરે પહોંચાવો. હર્ષદ માતાનું મંદિર આવે છે ત્યાં, અને ત્યાં અમારા નક્ષભાઈને ખાલી ખુશીથી પગે લગાડવાનો હતો મારું ઉપાય કીધું હતું, અને એના જેટલું વજન છે તો સાકર આપવાની કીધી હતી. તો એ બધું હવે અમે લઈ લીધું છે મિત્રો. સવારના પૂરમાં અહીંયા થોડીક વાર બેઠા ને મેં કીધું અહીંયાથી વ્લોગની શરૂઆત અહીંથી સ્ટાર્ટ કરીએ મિત્રો. તો ચાલો થોડીક વાર દરિયા ટોમરો જાઉં ને. દ્વારકા પણ છે તને ખ્યાલ હોય તો, તું ગઈ એટલે આપણે ક્યાં ક્યાં આવે પુલ ઉપર જવા દે. અહીંયા એ જે સેતુ છે તો બંધ થઈ ગયું છે ઓલરેડી. હા, તઈની પુલ ની ઓલી બાજુ જ આવી ગાડી આકે ને. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા જો આ ગાડી છે, અહીંયા આ ગાડી છે, બધું લોકો છે. તો શું કહેવાય કે બધા લોકો અહીંયા રાઈડ કરે છે, પણ આડી આમાં મને તો બીક લાગે કેમ કે આડી આ રેતીમાં ટાયર બેર થાય છે ને, એમ કેમ પડી જાય છે. જો તો આ જો ફ્રેન્ડ્સ, આ કેવો સૂટ આકે છે યાર, એટલે મને તો બીક લાગે. પણ આપણું કામ નથી, આપડે ખાલી જોઈએ હાલ. ને શું કેવાય કે થોડીક વાર દરિયા કિનારે જાય હાલ, આટો માલ લઈએ. બાકી મસ્ત મજાનો માહોલ છે અત્યારે. શું કે અહીંયા માહોલ અસલ નો છે, તમે હાંઢિયા ઉપર બેસી જાઓ. આવો ભાઈ, આપણે હાંડિયા ઉપર દેવું નથી. તો મિત્રો જો, અત્યારે આ સરસ મજાનો વ્યૂ આવી રહ્યું છે માધુપુર. સવારના પૂરમાં 10 વાગ્યાનો અત્યારે છે. આ લોકો અત્યારે કેટલા બધા બીચ ઉપર, પેલા નતું આપણે આની પેલા આવ્યા ત્યારે નતું કા આવું બધી. હા, આની પેલા આપણે દ્વારકા ગયા હતા, ત્યાં આપણે અહીંયા રહ્યા હતા. ત્યાં પેલા દ્વારકા ગયા કેટલો સમય થઈ ગયો? 1.5 વર્ષ. હા, 1.5 વર્ષ પેલા ગયા, ત્યારે અમે તમે યુટ્યુબ ચેનલ પર સ્ટાર્ટ નથી કરી મિત્રો. આ તો હમણાં સ્ટાર્ટ કરી છે. બાકી તો ત્યારનો વિડીયો પણ હમણાં હોત. રાકેશ ને ભાઈ ના પૈસા છે ને હણગારવાના, જો એના શરીર ઉપર નામ લખ્યા. અહીંયા તો શું કે બધા અમને બાઈક વાળા પૂછે કે બેવું બેવું, પણ ભાઈ એમાં આડું બીક લાગે કેમ કે આડું ભરાય નઈ. હવે ટાયર રેતી માં ભરાય જાય, ખુશી જઈને પડી પડી જાય. પડી જાય તો તો ફાઇનલ મિત્રો, હવે અમે સીધા દ્વારકા મંદિરે જવાનું છે. સીધા દ્વારકા જવાનું છે ને રિટર્ન માં હર્ષદ માં જવાનું. હા, તો મેં તમને જેમ કીધું એમ, તો વ્લોગ માં બધા કન્ટિન્યુ રહેજો. ટાઈમ મળશે તો બીજે ક્યાંય જાઉં. હા, અને જો તમને વિડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલ માં નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો, અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો જો ફ્રેન્ડ્સ, જોશના એ તો બાઈક લઈ લીધી અને ફાઇનલી ને હકપ હાલો લઈ જન. તો અમે ગાડી માં બેસી ગયા.
આવે છે એ માટે તેને બાઈક અમે લઈ લીધી છે અને બહુ મજા આવે હું કે હા દોસ્તા મારી કીધું તો બંધ જ પડી જતી હતી દોસ્તાએ તો અટકાવવાની ટ્રાય કરી પણ એનાથી મેળ આવ્યો નહીં કેમ કે એનાથી એક લીવર જ કપાઈ જતું હતું એ માટે તેને બંધ થઈ જતી હતી પણ બધાને બધા 100 રૂપિયા વસૂલ છે આ અમારા તો પાછી જોશને લઈ લીધી મને કહેવા થોડી વાર મને અટકાવવા દો તમે જો એનું ડ્રાઈવિંગ હેવી નથી ભાઈ એને વીક લાગી ઓલા ભાઈને એમ કે મારાથી દરિયામાં વહી જાય તો દરિયામાં વહી જાય તો પણ ફાઇનલ હવે એને આવડી તો કઈ ધીરે ધીરે બાકી શરૂઆતમાં બંધ થઈ જાય પણ મારો વારો પતી ગયો આ વારનો વારો આવ્યો કેટલી મજા આવે મસ્ત મજા આવે જો તો જો કેટલી મસ્ત ગાડી છે મજા જ આવે આકવાની એને મજા આવી 100 રૂપિયા વસૂલ બહુ મસ્ત મજા આવી ગયા તમને તો વીક લાગતી હતી પણ શું કે હાકવી છે તો ખરી તો આપણે હાકી લીધી આપણો શોખ પૂરો કરી લીધો તો જો અમારે જે આ બાઇકની રાઈડ કરી આ ભાઈ છે તમારું નામ શું છે કરણભાઈ છે જો તમે માધુપુર બીચ ઉપર આવો તો કરણભાઈની બાઇક અહીંયા હોય છે શું રેટ છે આપણે 100 રૂપિયા 100 રૂપિયા ખાલી ઓનલી 100 રૂપિયા છે બહુ મજા આવે છે લોંગ ટાઈમ છે અહીંયાથી છે સામે સુધી આપણે કરણભાઈ લઈ જઈએ છીએ અને કરણભાઈ એકલા પણ આકવા દે એકલાને પણ એકલાય જોતી દે એકલાને પણ આપવા છે બાકી બીજા કોઈ આપતા નથી અમારા જોશના જેવી હોય તો થોડુંક બેહુકમ કરણભાઈ જીવા ને બાકી આમ છે આમ દરિયામાં નાખી દે તો બહુ મજા આવી કરણભાઈ તમારો આભાર તો ફ્રેન્ડ્સ અત્યારે અમે દ્વારકા પહોંચી ગયા છે અને તમે અમારી પાસે જોતા છે દ્વારકા મંદિર દેખાતું હશે હું ને જોશના બંને દર્શન તો કરી આવે છે મિત્રો પણ ત્યાં મોબાઈલ અલાઉડ છે ને એ માટે થઈને અંદર તો અમે મોબાઈલ લઈ ગયા નથી પણ જો તમે પાછળ 52 ગજની ધજા દેખાય છે અખિલ બ્રહ્માનો નાદ એટલે કે શ્રી કૃષ્ણ ભગવાન ને વધારે સમય દ્વારકામાં જ વિતાવ્યો હતો મિત્રો કૃષ્ણ ભગવાન દર્શન તો થઈ ગયા ને મસ્ત ને હા ઓ દર્શન થઈ ગયા તો ટૂંકમાં ટ્રાફિક એટલી બધી હતી ફ્રેન્ડ્સ પણ શું કહે ઘડી તમે પહોંચ્યા ને ત્યારે પડદા દેવાઈ ગયા હતા એ માટે થઈને એટલે થોડું ઘણી લાઇનમાં ઊભો કર્યો કલાક ડોક્ટર પણ ફાઇનલી ફ્રેન્ડ્સ દર્શન તો બંને કરી લીધા છે અત્યારે અને હવે અમે નીચે પપ્પા અને મમ્મીને બધી નીચે ગોમતી ઘાટમાં ગયા છે તો અમને જોશના થોડીક વાર ફોટા પાડવાના હતા એ માટે થઈને અહીંયા ઊભા હતા બાકી 2-3-4 ફોટા ક્લિક કર્યા છે ગોમતી ઘાટે પહોંચી ગયા છે જો તમે અત્યારે આ ગોમતી ઘાટ છે અને સરસ મજાને બધા બાઇકોને રાઇડિંગને કરે છે ઓમતીમાં બેસે છે બાકી મારા મમ્મી પપ્પા અને મારો ભાઈ છે ભાઈ પણ આવ્યા છે બાકી મમ્મી ને પપ્પા ને આવ્યા છે અને શું કે આમાં બેહવા જવું કે નહીં આપણે હા બેહવા તો જવું જ જો જોશના ને બેહવા જવું છે તો જોઈએ એમાં કેમ કે પાણી બહુ ઊંચું એટલું બધું છે નહીં પણ જોઈએ તો જો ગોમતી ઘાટે હું ને જોશના તો આવ્યા પણ આમાં હે ને એવું બીક લાગે કેમ કે એક બેનું જોઈને જોશના એમ કહે કે હવે આમાં જવું નથી બાકી પહેલાં તો એમ કહેતી હતી કે જાવું પણ હવે એ 2-3ને જોઈએ ને એટલે એને એવું થાય કે આગળ આમાં જવું નથી કેમ કે આમાં તો ઉલટું આમાં પડી જવાય હવે પડી જવાય એવું છે એ માટે તેને જો તમે અત્યારે કેટલી ટ્રાફિક બધી છે અને સામે જે સુદામા સેતુ દેખાય છે ને એ અત્યારે બંધ છે બાકી ત્યાંથી સરસ મજાનો આ બધું વોકવે છે અને સામે બધી 2-3 જણ ફોટો ક્લિક કરતા એ માટે એટલે હવે જવું નથી ને તાર નહીં નહીં હવે નથી જવું હવે કપડાં એને એટલે આમાં ગરી જાવ અંદર કેમ કે અમારે છે ને પાણીવાળા પાસે જે કપડાં ભીજાય જાય એટલે કપડાં પર લઈ આવ્યા નથી એ માટે તેને જવું નથી બાકી પહેલાં તો જોરે જોરમાં તો કહેતી હતી કાલે હવે શું ખરીદી કરવાની છે ને હા થોડી ખરીદી કરી લઈ આવે જો હવે છે ને થોડી ઘણી શોપિંગ કરવાની બાકી છે એકદમ સેતુથી આગળ આવે છે શોપિંગ છે તો હું જોશ ને હું વિચારશે તાર મારે એક ટીશર્ટ કાનુડાનું લેવાનું છે તો જો ફ્રેન્ડ્સ અહીં કેટલા બધી સરસ મજાની શોપિંગ છે અને આવું કંઈક મારા હાટું લેવાનું છે સારું લાગે ને તો જો આમ જો આગળ કેટલું બધી મસ્ત મસ્ત મજાનું છે તો આમ આગળ જોતા જાય જે સારું લાગશે લે હું બાકી આગળ હાલ્યા જાય આમ આપડે નક્ષ માટે આ તમારું બેટ ઉપાડતો હોય તો આપણે લેવું પડે ને આપડે હા કેમ કે હું ક્રિકેટ રમવા જાઉં છું તમને બધાને ખ્યાલ છે ફ્રેન્ડ્સ તો અત્યારે તો જોશ સુંદડી જોશનાને દેખાઈ ગઈ તો મને સેટેથી કે જોઈ ગયું સુંદડી કેવી મસ્ત એની છે તો તમને બતાવવા છે એ સુંદડીનું કે હવે જોશનાને ગમે ને એને આગળ હટે ભાવનું કે ને એટલે ફટ દેખીને કે ના એવું નથી પણ આ તો છે ને એટલે આપણે પહેણા કપડાં પહેરે ને એની સુંદડી છે જો તમે પહેણા કપડાં પહેરે ને એવી સરસ મજાની છે તો જોશના એમ કહે કે હું પૂછી લઉં આવી તો મારી પાસે છે એમ આવી સોલી મારી પાસે છે નથી હા એવી તો તારી મેળે આવી બધી સોલી તો છે આ એક ચુંદડી આ ચુંદડી આ ચુંદડી તો ભાઈ કૂદતે કેટલું મસ્ત દ્વારકાધીશ નું મંદિર
સોમનાથ પર જતા હોય ત્યારે જોશના તો બીતી હોય, પણ આવતો હતો ઈ કે હાલો નીચે જાય તો જો ખાલી અમારે નગ્સ ભાઈ ઘડીક મજા આવી જાય કા ના તો અમારો નગ્સ બીતો નથી, બાકી તો બીજા કોઈ કોઈ તરફ નાગે જઈને તો મજા આવે કા ના. તો જો ભગવાન દ્વારકાધીશને અત્યારે ધજા ચડાવવામાં આવે છે, 52 ગજની ધજા હોય છે, તમે જોવો અત્યારે ઉતાર લીધી છે ને ત્યાં એક બીજી ધજા ચડાવવામાં આવે છે, તમે બધા પણ આ ધજાના દર્શન કરો 52 ગજની. તો જોશનાને ફ્રેન્ડ આમાં જવું હતું, પણ સેવાર ને બહુ છે રે માટે થઈને નથી જવું કા, બાકી આમાં અંદર એને બાકી તો જાત હા પગ ખોલાડવા જવું હતું એને. હા તડકો થઈ ગયો છે, 12 વાગી ગયા છે ફ્રેન્ડ્સ. અમારા નક્ષભાઈ છે ને તડકાના લાલ લાલ ટમેટા જીવા થઈ ગયા. હા અમારા નક્ષભાઈ માં તડકો ક્યાં લાગ્યો ને, અમે બપોર થઈ ગયા ને, અમે હજી હજી આપણે હરસદ માયે જવાનું છે. અમારા નક્ષભાઈ ને હજી છે ને પછી એક કહેવાનું બીજું કઈ કોપા મંદિર એક બીજા એક મંદિર નું કહેતા હતા, આપણે હાંજે પણ માન ઘેરે પૂછશું તો બાકી પૂગીએ નહીં. એટલે હવે અમારે હજી અમારા નક્ષભાઈ ને કઈ હર્ષદ માં રિટર્ન માં ક્યાં જોખવાનો છે, પણ અમે સવારે નીકળ્યા એટલે સીધા દ્વારકા જ આવી ગયા હતા. એટલે હવે સીધા અમારો અહીં આહિર સમાજ છે ત્યાં અમારે જવાનું છે, થોડીક વાર આરામ થઈ જાય ને અમારા નક્ષભાઈ નિંદર કરી લે. અરે કેળાની ટાઈમ નથી ને બાપાને એમ પૂછે કે હવે કેળા નો છે ઘેરે, તમને ખબર છે કે કેળા ને આખા બગીચા બાપા એમ કહે કે 50 કિલો છે ઘેરે ખાવા નથી ને અહીંયા વરી પાક એટલે આપણે ખબર પડે ને, આપણે કેળાનો ધંધો કરીએ તો આપણે ખબર પડે ને કે કેળાનો શું ભાવ છે. હાલો હાલો જો અમે દ્વારકાધીશના દર્શન કરીને અહીંયા આહિર સમાજ છે, તો અમે ત્યાં થોડીક વાર આરામ કરવા આવ્યા હતા અને અમે જમવાનું લઈ આવ્યા હતા ને લઈને અહીંયા જમવા માટે આવ્યા હતા. તો અહીંયા 3 પ્રકારના રૂમ છે, જોશનાની પાસે એસી વાળો છે, નો એસી વાળો છે, જનરલ છે, એવા બધા રૂમ છે. તમારે કોઈને રોકાવવું હોય ને તો અહીંયા રોકાવાની સુવિધા પણ છે. હું ને મમ્મી જોશના અને હર્ષદમાં જ્યાં નક્ષભાઈને ખાલી ખુશીથી જ્યાં જોખવાનો હતો હાકર બરોબર ત્યાં પહોંચી ગયા છે, અને મંદિરમાં અંદર વિડીયો શૂટિંગ અવેલેબલ નથી, એ માટે થઈને અમે કંઈ શૂટ કર્યું નથી, પણ અમે ત્યાં જે બધી કરવાનું તે કરી લીધું છે. મેં જોશનાને દર્શન કરી લીધા છે, હવે જવાનું છે સીધું સીધું ઘરે. તો અહીંયા એક ઉપર પણ મંદિર છે, પણ એ અત્યારે હાલ બંધ છે કંઈક વિવાદને લીધે, બાકી ઉપર પણ મંદિર હતું સરસ મજાનું પગથિયા ઉપર જવાનું. એક નીચે પણ મંદિર છે, જો તમને બતાવું જ્યાં ઉપર એક મંદિર હતું, અહીંયા તમે લોકો આવ્યો હોય તો તમને બધાને ખ્યાલ જ હશે કે હર્ષદ માએ પણ ત્યાં હાલ બંધ છે, એ માટે ત્યાં ત્યાં કોઈને જવા દેતા નથી ટૂંકમાં, બાકી બંધ કરી દીધું. બાકી ત્યાં પણ મંદિર હજુ છે, તારે અહીંયા લેવાનું તો નથી ને, કેમ કે દ્વારકાથી બધી ફરી ફરી નથી બધી નક્કી ન હોય, એ પણ જોઈએ સારું લાગે તો લઈ લઈએ, કેમ કે તે દ્વારકા તો બધી પૂરું કર્યું લઈ લઈને. હા તો પછી આ પણ જોઈ લઉં ને, આ પણ ખબર યાદી રહી ને કે આપણે હર્ષદ ગયા હતા. તો જો ફ્રેન્ડ્સ હજી કંઈ પણ જોશના લેવું હોય તો આ દુકાન છે, પપ્પાના ઓળખીતાની જ છે. જોશના જાય અંદર, હવે જોઈએ કંઈ લે કે નહીં તો હું તમને બતાવું બ્લોગમાં. તો જો અત્યારે અહીં મમ્મી ને અમારા નક્ષભાઈ જોશના અંદર થોડીક વાર બેઠા આરામ કર્યા, અહીંયા ફાય છે અમારા ને અમારા નક્ષભાઈ થોડીક વાર મજા આવી ગઈ, જો ખુરશી આવી ગઈ રાઈડો રાઈડ નાખ્યા નાઈટ છે, થોડીક વાર બેઠા છે. મેં તમને કીધું કે પપ્પાના ફ્રેન્ડની જાણીતાની શું કહે જોશના કંઈ લેવાનું નથી ને, હવે ઘણું બધું લેવું જે સારું લાગે બધું. હાલો તો જલ્દી લઈ લે, બધી દુકાન હારી લાગે દુકાને લઈ લે. ચાલો ફટાફટ જે કાંઈ લેવું લઈ લ્યો. તો જો જોશને દુકાનમાં ચાલુ કરી દીધું બધી ખાખા ખોરા કરવાનું. આ બંગડી કેટલી મસ્ત ને છે કઈ હા. તો જો આ બંગડી છે ને જોશનાને ગમે, હવે મને તો નથી લાગતું કે લે, કેમ કે આ જો દુકાનમાં કેટલી બધી એથી એઠી છે ને આ આવડી એ તો મસ્ત. તો જો તમારે લેવાનું કઈ હોય તો લઈ લો, બીજું જો ને હું લઈ લીધું ભાઈ આટો આ ઘોડો લીધો, જો આ એમાં લાકડી છે અને આમ ફેરવ્યા ને તો ઘેર પૂછી કે હું રેવા દે. હા એટલે તો જો આ લાકડી અલગ કરી નાખી અને આડી કાઢી માં મૂક દે. તો અમારા નક્ષભાઈ માટે અહીંથી પણ એક રમકડું લીધું, દ્વારકાથી પણ કેટલા બધા લીધા, પણ અમારો નક્ષભાઈ રેવા જ નહીં દે. તો અહીંયાથી હવે નીકળી ગયા છે, નીકળતા ત્યાં રસ્તામાં છે ને ઝુમ્મર તોરણ દેખાઈ ગયા, જો તમને આ બાજુ ને આ બાજુ આ એક જ મસ્ત ના છે, જો આ સાઈડ એક છે ને બહુ મસ્ત ના છે, એવું જોશના નું કહેવાનું છે, કેમ કે એને હાલતા જાય ને કઈક ને કઈક ગમી જાય. જો આ હું બતાવું, જો હું તમને બતાવું જોશના ને કેવા ઝુમર ગમી ગયા ને, જો તમે કેવા જોશ જા કેવડું મોટું બધી છે ને કેટલું મસ્ત, એની પ્રાઇસ તો બહુ હોય છે.
આપણે એક લઈ લઈએ, આખો બે નો લેવાય, એક લેવાય, એક જ સારું લાગે. જો હવે એને એ ગમે ગયો, હાલો તો ભાવતાલ પૂછીએ, સારું લાગે ને ઓછે પ્રાઇસ લઈએ તો લઈ લઈએ, કાજોસ ને બરાબર. તમારા પપ્પાએ સણ નાખી દેવા જોશના નો વારો, તો જોશના કેટલા ને લીધા? જોશના પાંચ થેલી આવી. કેટલા ને પૈસા દીધા નથી? તો એને દેવાના તો છે ને બિચડા છોકરાને, દઈ દે કે કબૂતરા ખાઈ જાય પછી. તો આપણે ચાલ રાખી લેવા, આ તૂટે જા. લો એક થેલી ને તૂટી તારાથી. જો કેટલા મોસ્તીના કબૂતરા આવી ગયા, મેં સણ નાખી ને તો આવી ગયા. શું છે સણ માં? ચોખા ને જોવા આવી ખબર હોત ને, કઈ કબૂતર છે તો ઘેર થી મલક ચોખા લેતા હોત. તો જો કેટલા સરસ મજાના કેટલા બધી કબૂતરા છે, તું ધીરે ધીરે તો નાખ ઉડી જાય. એક થેલી માં એક વાર થાય બસ પૂરું? લો ત્રણ થેલી હાલો. તો જો હે અમારા શું કે સણ નાખી દીધું. તો જો અમે દ્વારકા અને હર્ષદ રખડી રખડી ને એટલા ભૂખ્યા થયા ને કે અમે ડાયરેક્ટ જમવા જ બેસી ગયા, વિડીયો ઉતાર્યો નહીં. તો જો મેન ભાવે બે જમી લીધું ને અમે જો એ નાખને રમાડીએ ને મારા મમ્મી ને મારા પપ્પા ને મારા પૈસા એ જમે, તો આ વિડીયો અમે એન્ડ કરીએ. અમારો વિડીયો કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને જરૂર જણાવજો, અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય બાય.